श्री गांधी स्वामी नो श्री मोक्षपाल प्रकाशक न नवमा अधिकांत पर सुवर्णपुरी मा प्रवचन नमो नोये सौ हरिहंतान नमो नोये सौ सिदान नमो नोये सौ आयरियान नमो नोये सौ जयान नमो नोये सौ त्रिकालवती श्रावणम ओंकार मिंदु संयुक्त नित्यम जयंती योगिन कामदम औषधम से ओंकाराय नमो नमः मंगलम भगवान मंगलम गौतम मंगलम कुंकुंडारी उजेन्द्र मोस मंगल नमः समय स्वागत स्वानु भूत्या चास्ते चित स्वाय भवाय सर्वान मोक्ष मार्ग प्रकार एनो नवमो अध्ययन चाले छे। प्रश्न करीने प्रश्न लिंग है तो देने से क्या थी? ये तो से ये तो हम से ना मां का आपने आला पण आमा नवा मन नहीं ने छे नवा केम नहीं छे आमा तो छे मगज मा तो काल को आ के मन आई तत्वार सद्धान है यहाँ तत्वार सद्धानम सम्यक दर्शनम एम आचार्य महाराज में कथन है तो तत्वार सद्धान विपरीत अभिनिवेश रही तथा सम्यक दर्शन था। तो यहाँ शीर्ष नो प्रश्न है कि तमे तो तत्वार सात कहिया तत्वार तो अनंत है। प्रश्न अने ती बधा सामान्य अपेक्षाएं संक्षेप में जीवन अजीव में बधा गर्भित थाय छे अथवा विशेष कहवा तो अनंत कहवा था। टूंका में कहू हो तो जीव ने अजीव बे में सात समाई जाए बधु समाई जाए विशेष कहू हो तो अनंत पदार्थ ने अनंतपणे भगवान दीखा एम अनंत कहू तो आश्रयवादी तो जीव जीवना विशेषो है। आश्रव संवर निद्रा बंध ने मोक्ष ये तो जीवनी पर्याय ने अजीवनी पर्याय है ये कहीं जीव अजीव की जुदा नहीं तो तेमने जुदा जुदा कहवानो शू प्रयोजन। आ प्रश्न जो ये पदार्थ सद्धान करावानो प्रयोजन हो पदार्थ सद्धान करावानो प्रयोजन नहीं कि पदार्थ है एटलो नहीं तो सामान्यपणे ने विशेषपणे जेम सर्व पदार्थ नु जाणवू थाय तेमज कथन कर पण ए प्रयोजन तो अहीं छे नहीं। अहींया मुख्य आप केम कह्या सामान्य बे न कह्या विशेष अनंत न कह्या सामान्यमां जीव जीव बे न कह्या विशेषमां अनंत न कह्या अने हात ज कह्या एनुं शुं कारण? अहीं तो मुख्य नु प्रयोजन छे आत्मा नी आनंद पूर्ण आनंद शा प्रगट थाय ते प्रयोजन छे। जेनो प्रयोजन एक छे आत्मा नी परम पवित्र शुद्ध दशा मोक्ष कहो निज शुद्धता पोतानो शुद्ध स्वभाव ए वस्तुमां छे एवी ज जेनी दशा पर्याय हालत अनंत अनंत पूर्ण शुद्ध प्रगट थाय एनु नाम मोक्ष। ए मोक्ष नु प्रयोजन यहाँ छे तत्वा श्रद्धान करावामा एक नु तत्वा छे श्रद्धा पदार्थ छे एटली प्रयोजन एक बार तेथी जे सामान्य अथवा विशेष भावो नु श्रद्धान करता मोक्ष ना प्रयोजन मा सामान्य टूंका मा सामान दल तरीके અને વિશેષ અવસ્થા સામાન અને જે વિશેષ દશાનું શ્રદ્ધાન કરતા મોક્ષ થાય તથા જેના શ્રદ્ધાન કર્યા વિના મોક્ષ ન થાય તેનું જ નિરૂપણ અહીં કર્યું છે બરાબર હે। જીવ જીવ બે તો ઘણા દ્રવ્યોની એક જાતિ અપેક્ષાએ સામાન રૂપ તત્વ કહ્યા
आत्मा अने शरीर आदि जड़ ए बे तत्व घणा द्रव्यो नी एक जाति अपेक्षाए सामान संक्षिप्त में बे कया ये बन्ने जानता ये बन्ने जाति जानता आत्मा ने स्वपर नु सिद्धांत थाय जीव ने अजीव जानता आत्मा ने स्वनु अने पर नु सिद्धांत थाय त्यारे पोते पोता ने पर थी भिन्न जानी भगवान आत्मा पोते स्व अने शरीर कर्म वाणी मन कुटुंब कबीलो पर ये बधा पोती अने पोता थी पर एने भिन्न जानी पोताना हितने अर्थे पोते पर थी भिन्न छे माटे मारा हितने माटे पोतानो हित एने माटे मोक्षनो उपाय करे मोक्षनो उपाय करे कहो कि मोक्षनो मार्ग कहे कहो जो मोक्ष नाम छूटवानो उपाय करे जो स्वजीव अने पर अजीव एम बेने भिन्न भिन्न तरीके जाने तो स्वात्माना हितने माटे राग आदि पुण्यपापना विकारी भावो थी छूटवानो उपाय करे को समझाई थे खाए मोक्ष ने माके मोक्ष नो उपाय करे अने पोता थी भिन्न परने जाने शरीर कर्म आदि तो पर वस्तु स्त्री कुटुंब आदि त्यारे परद्रव थी उदासीन थई परद्रव मां तो बधुं आयु हो शरीर देव गुरु शास्त्र बधा परद्रव छे आत्मा थी पर वस्तु भिन्न जयरे पर ने पोता थी भिन्न जाने त्यारे परद्रव थी उदासीन थई परद्रव थी मारे काई काम नथी ये परद्रव थी मारे काई प्रयोजन नथी एम पर थी उदासीन थई राजादी छोड़ी देखो परद्रव ना लक्ष्य परद्रव ना संबंध मां अशुभ ने शुभ राग जे परद्रव ना संबंध थता ये राग आदि छोड़ी ये अशुभ ने शुभ राग आदि छोड़ी केम शुभ ने शुभ राग नो निमित्त परद्रव छे परद्रव ने जारे पोता थी भिन्न जाया एटले परद्रव ना संबंध थता शुभ अशुभ राग एने भिन्न जाया एटले एना तरफ नो राग द्वेष करवो रह्यो नहीं ये परद्रव तो छूटा पड़ा छोड़वू जगह अँ तो भिन्न जाणवो एटलू एने छोड़वो नहीं भिन्न वस्तु छोड़वी नहीं तो पर छूटी ज पड़ी है भिन्न द्रव जाने क्या शरीर आदि पर छे देवगुरु शास्त्र पर छे स्त्री कुटुंब पर छे तो पर थी उदासीन थई पर थी लक्ष्य छोड़ी पर थी उपेक्षा करी रागादी छोड़ी जो भाषा शुभ ने अशुभ रागादी छोड़ी परद्रव तरीके पर ने जाने स्वद्रव तरीके स्वने जाने तो स्वद्रव ना आत्मा ना हितने माचे राग द्वेष आदि छूटवानो उपाय मोक्ष नो करे एम कहू अने परद्रव ने पर तरीके भिन्न जाने तर परद्रव ना संबंध है शुभ अशुभ राग जे थता ए शुभाशुभ राग छोड़ी एकलो अशुभ राग छोड़ी एम नहीं समझाई से कई जोन गया शू आ कहू जो रागादी छोड़ी एट अशुभ छोड़ी ने शुभ ने राखी एम छे क्या प्रश्न है छूटवा दृष्टि में संज्ञात दर्शन में तो शुभ अशुभ राग भाई छोड़वा जेवा एवी पहली प्रतीत थे आई छूटे नहीं कोई भी आत्मा ज्ञान मूर्ति छे शुभ ने अशुभ राग बे हे छे छोड़वा जेवा छे नाश करवा जेवा छे एवी दृष्टि न थाय क्या सुधी एने आश्रम नी पण श्रद्धा नथी एने आत्मा नी पण श्रद्धा ने मोक्ष ना श्रद्धा नथी को समझाई छे काई
जो पोताने हित ने जानी, पोताने पोतानु स्वरूप जानी, पोताना हित ने अर्थे मोक्ष नो मार्ग करे, उपाय कोक मार्ग करे, अने पोता थी भिन्न पर ने जाने, त्यारे परद्रव थी उदासीन थई, एम कह्युं छे। परद्रव थी कहीं पर मने लाभ थाय के नुकसान थाय ए वात परद्रव भिन्न जाण्या एमां रहती नथी। समझाय छे काय? आत्मा थी पर वस्तु अनंत पदार्थ बधा पर छे, तो पर थी मने लाभ थाय के पर थी नुकसान थाय ये बुद्धि रहती नथी। इतने परना कारणे जे लक्ष्य है संबंध थी शुभ ने अशुभ राज थता कि परद्रव थी उदासीन थई बिन जाण्या त्यारे कहवाय के तेना थी उदासीन उपेक्षा करी पुण्य पाप ना भावादि छोड़ी ये मोक्ष मार्ग में प्रवर्ते, वितराग भाव में प्रवर्ते। ये तो ओला में एम कहूं तो मोक्ष नो उपाय करे, अहीं मोक्ष मार्ग में प्रवर्ते। समझाणु काय? यो सात तत्व नी वात बहु यथार्थ रीते सिद्ध करी। राखे कोण? परद्रव राखवा छे ने, ये तो परमा छे, तने राखवा छे, क्या राखवा छे? पर तो एने कारणे रहेला छे, कोने राखवा छे? एने कारणे जाय छे, कोने छोड़वा छे? मिथ्या बुद्धि छे। परद्रव ने राखू, राखू कहते ने क्या हिंदी में, मन परद्रव ने छोड़ो, मुंड है, मिथ्या दृष्टि है, अजीव ने अने पर ने पर जानी, पर थी उदासीन थई, पर तरफना शुभाशुभ राग ने छोड़ी मोक्ष मार्ग में प्रवर्ते, ई भिन्न ने जाण्या नो प्रयोजन। समझाणु नहीं? परद्रव ने आत्मा सिवाय है कपड़ा की क्या बात क्या है? पर वस्तु ने पर वस्तु आत्मा थी भिन्न छे तेम जाणी तेना प्रति उदास थई एनु काम एनु काय मारू छे नहीं, एनी कोई पण क्रिया परद्रव ने मारी नथी। केम के परद्रव ने परद्रव से भिन्न जायो त्यारे परद्रव ना द्रव एटले शक्तिओ नो पिंड एनो गुण अने एनी दशा ई बधा मारा थी भिन्न छे, पछी मारा थी एनी पर्याय उतरवानी चढ़वानी पड़वानी भिन्न छे, पछी एना माटे मारे कई करवो ई भिन्न जायो एमां रहेतो नथी। अरे एने वात तत्व नी खबर न मळे ने शू करे, क्या जाऊ? भगवान आत्मा पोतानु स्वरूप ज्ञान दर्शन आनंद थी भरेलू त्वथी परथी भिन्न छे, त्वथी अभिन्न छे, स्वभाव थी आत्मा अभिन्न छे, परथी भिन्न छे। परथी भिन्न पोताने जाने तो पोतामां वितरागपणा नो मोक्ष मार्ग श्रद्धा ज्ञान चारित्र त्रणी वितराग भाव छे, एवा मोक्ष मार्ग मां पोते प्रवर्ते स्वभाव सन्मुख थईने, अने परने भिन्न जाणे तो परद्रव प्रत्ये उदासीन थई तेना प्रत्येनो संबंधी जे राग द्वेष शुभाशुभ थता एने छोड़ीने मोक्ष मार्ग मां प्रवर्ते। हवे आम न समझवामां आवे तो कई कोई समझावी देवू, तीर्थंकरनी ताकात नथी કે પરને સમજાવે। અનંત તીર્થંકરો થયા, સમૂહ શરણમાં અનંત બહેર ગઈ, ક્યાં કરે ભગવાન? તેરી સમજણ તેરે છે ન હો, એને ખ્યાલમાં ન આવે ગરી મેં કોણ હું આને કોણ ચીજ આ છે? એ ચીજ તો પર છે, શરીર પર છે, પછી તો પર વસ્તુ સ્ત્રી કુટુંબ પરિવાર દેવગુરુ શાસ્ત્ર પ્રતિમા અને ડુંગર સાફ પર ને પર જાણી પોતાના સમજે જો પર ને પર દ્રવથી ઉદાસીન થઈ પરનું પછી કરવું છોડવું ક્યાં રહે છે? શું કીધું? પર ને પર જાણ્યા ત્યારે પરનું કઈ કરવું છોડવું ઉતારવું મૂકવું એ રહેતો કશું છે?
આ હખનો રસ્તો તો આ છે. હખ એટલે સુખ, આત્મા જ્ઞાન મૂર્તિ એનું સ્વરૂપ પરથી ભિન્ન છે. માટે મારા જ્ઞાનમાં આનંદમાં શુદ્ધતામાં એકાકાર થઈ અને શુદ્ધ સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર પ્રગટ કરવું એ સુખનો ઉપાય છે. એ રાગ ને પુણ્ય દયાદાનના વિકલ્પથી પણ મોક્ષ માર્ગ થતો નથી. અને પરદ્રવ્યનો સંબંધ રાખીને પરદ્રવ્ય મારામાં નથી એમ માનતો છતાં એમ કહે કે પરદ્રવ્યની ક્રિયા મારાથી થાય, ઉતરે છોડે લઉં મૂકું, તો એને પરદ્રવ્યને પોતાથી ભિન્ન જાણ્યો નથી. અરે આ એના અસમજણે ચડેલી રીત, એના સમજણે ઉતરેલી છે, બીજી કોઈ એમાં રીત છે? સમજાણું કાય. તેથી બંને જાતિનું શ્રદ્ધાન થતાં મુખ થાય. નવો આ તત્વમાં બેઠા ત્યાં જીવ ને જીવ, પણ એ બંને જાતિ જાણે નકારથી વાત કરે તો એને હકારથી કરી, પણ એ બંને જાતિ જાણ્યા વિના પ્રોપરનું શ્રદ્ધા ન થવાથી એવો નકારથી વાત કરે છે. પર્યાય બુદ્ધિથી બોલો તો પરને પરને પરથી પોતાને ભિન્ન જાણતા પોતાના જ્ઞાન આનંદ સ્વભાવની શ્રદ્ધા એની જ્ઞાનને રમણતામાં પ્રવર્તે. પણ સ્વને પર બે એક જાણે ને ભિન્ન ન જાણે તો પ્રોપરનું શ્રદ્ધા ન થવાથી પર્યાય બુદ્ધિ એ તો શરીર બુદ્ધિ રહી. શરીર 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 થી હું, શરીરના સંબંધીથી હું, એ સંસારી પ્રયોજનનો જ ઉપાય કરે. બોલો મોક્ષનો ઉપાય કરતો, પરથી પોતાને ભિન્ન જાણી મોક્ષના માર્ગમાં પ્રવર્તો. ત્યારે સોને પરને ભિન્ન ન જાણ્યા એટલે પરમા પોતે પ્રવર્ત્યો. સંસારી પ્રયોજનનો ઉપાય શરીર કેમ ઠીક રહે, શરીર કેમ આમ રહે, શરીરથી કામ લેવાય, કારણ કે પોતે પરથી પોતે ભિન્ન તો જાણ્યો નહીં. ને શરીરથી આમ કામ લઉં, આમ ખવડાવું, આમ પીવડાવું, એનાથી આમ બોલું, આ બધા કામ થાય, શરીર સારા હોય તો આમ થાય, એ તો પર્યાય બુદ્ધિ શરીર બુદ્ધિ મિથ્યા બુદ્ધિ થઈ. સંસારી પ્રયોજનનો જ ઉપાય કરે મિથ્યા શ્રદ્ધા મિથ્યા જ્ઞાન મિથ્યા ચારિત્રનો. અને પરદ્રવ્યોમાં રાગવિશુભ થઈ પ્રવર્તતા, જો પરદ્રવ્યોમાં શરીરમાં આમ થાય, આનું આમ થાય, આનું આમ થાય, પરદ્રવ્યોમાં રાગ દ્વેષ રૂપ થઈ પ્રવર્તતા તે મોક્ષ માર્ગમાં કેવી રીતે પ્રવર્તે? જ્યાં પરદ્રવ્યનું લક્ષ્ય પરદ્રવ્યથી હું શરીર હું એમાં તો રાગ દ્વેષથી આ વિના રહે નહીં, તો રાગ દ્વેષમાં પ્રવર્તે તેથી તો આત્માનું મોક્ષ માર્ગનું સ્વરૂપ કેમ સાધે? માટી બંને જાતિનું શ્રદ્ધા ન થતા મોક્ષ પણ ન થાય. બંને જાતિનું શ્રદ્ધા થતા મોક્ષ થાય, બંને જાતિનું શ્રદ્ધા ન થતા મોક્ષ. અસ્થિનાસ્થિથી વાત કરી, અનેકાંતથી વાત કરી, બહુ સરસ વાત છે. સોડરમનજીએ તત્વાર્થોને બહુ જ ટૂંકામાં સરસ રીતે શાસ્ત્રને જે કહેવું છે વાતને સાદી ભાષામાં ચાલતી ભાષામાં મૂક્યું. એ પ્રમાણે એ બે સામાન તત્વો તો હવે શ્રદ્ધાન કરવા એવું કયા? બેની વાત થઈ આત્મા. હું આત્મા એ જ્ઞાન દર્શન સ્વભાવ વાળો, એના સ્વભાવમાં એકાકાર થઈ મોક્ષ માર્ગનું પ્રવર્તન થાય. માટે જીવની પોતાની જાત જાણવી, આ અજીવ અથવા બીજા જીવ મારાથી જુદા પરદ્રવ્ય, એનાથી મારે કાંઈ પ્રયોજન નથી. કેમ કે તેના દ્રઢગુણને પર્યાયો પર્યાય કે હાલત દશાઓ એનાથી થઈ રહી છે, મારે એને કરવું કેમ કે ભિન્ન છે. કેમ એનાથી મારામાં કાંઈ કરવું કેમ કે ભિન્ન છે, એ રહેતું પરદ્રવ્યથી મારામાં કાંઈ થાય ને મારાથી પરમા થાય એ વાત જીવને હજી બે ભિન્ન જાત જાણતા એ વાત રહેતી? સમજાણું કાંઈ?
હવે આના પાંચ આશ્રવાદી વિશેષ અવસ્થા બહુ સરસ વાત છે. જુઓ આશ્રવાદી પાંચ તત્વો કયા? હાથ ને હાથ તત્વાર સદ્ધાનમ સમ્યક દર્શનમ. જીવ અજીવ આશ્રવ બંધ સંવર નિદ્રા ને હાથ. તો બે ની વાત તો કરી સમજાય છે ને? કઈ થોડું થોડું સમજી લેવું હિન્દી ગુજરાતી માં. ઓકે, કે છે કે આત્મા અને પર બે ભિન્ન જાણ્યા, એને આત્માનું અંતર્મુખ થઈને હિત કરવાનું પ્રયોજન સિદ્ધ થયું. પરને પર જાણ્યા તો પરથી કઈ કામ લેવું કે પરને કઈ કામ કરવું એ વાત સદ્ધાંતમાં બે જાત ભિન્ન જાણી એમાં એ રહેતો. સમજાણું કઈ? કેટલી સાદી ભાષામાં મોક્ષ માર્ગ પ્રકાશક ઘણી સાદી ભાષામાં ચાલતી સરળ ભાષામાં અમે એને મૂકીને કહીએ છીએ. સમજાણું? જેમ માયા ગર્ભલો કરીને આપે કે નહીં? ગર્ભલો હું આ રોટલાનો બાજરાના રોટલાનો ગર્ભલો કરીને આમ ઝીણો ઝીણો નથી આપતા. શું કહેવાય તમારે હિન્દીમાં ક્યાં કહેતા હે? સમજશે નહીં. વીટલા ગર્ભ રોટી કા રોટલા કા બાપ ઉપર કો નહીં હેઠળ વચલો ગર્ભ એમાં હાથર ને ઘી નાખીને આપે એમ આજુ છા. ગર્ભલો કરીને આમ કહેજો. જો ભાઈ પ્રભુ તું તો જુદો છે ને ભાઈ, તારે ને પર ને શું સંબંધ છે? ત્રણ કાળ ત્રણ લોકમાં પરદ્રવ ને તારે કઈ સંબંધ નથી. તો હવે તું તો આત્મા છો ને, અને તે આત્મા તો જ્ઞાન દર્શન આનંદ સ્વભાવ વાળી ચીજ છે. એ સવાલ નું અંતર સાધન પુનપાપના રાગ ને પરનું લક્ષ છોડી સ્વભાવ શુદ્ધ ચિદાનંદ નું સાધન કરવું એ પરથી જીવ જુદો પાડ્યાનું પ્રયોજન છે. અને પોતાથી જળ ને પર આત્માઓને જુદા જાણ્યા એનું ફળ પર પ્રત્યેના કાંઈ પણ કાર્યને હું કરું નહીં અને પર પદાર્થથી મારે કાંઈ કાર્ય મારું લેવું નથી. પરથી મારે કઈ કામ એમ તો જુદા છે, જુદા જુદા નું કામ કરે હું મારું કામ કરું. બરાબર છે? ભાઈઓ જુદી જુદા છે. હે છે ને જુદા જાણ્યા નથી. અરે જુદા જાણે તો જુદાની ચિંતા છે. પર વસ્તુને જુદી જાણે તો એની ચિંતા છે. કેમ કે પર વસ્તુ જુદી એની દશાઓના કાર્યો એનાથી થઈ રહ્યા છે એટલે મારાથી જુદા એની ચિંતાનું એને પ્રયોજન રહેતો. હા હા હા, સમજાણું કાય? અને હું જયારે પરથી જુદો તો પરથી કામ લેવાનું મારે કઈ રહેતો નથી. મારું કામ મારાથી છે. હું તો જ્ઞાન દર્શન ને આનંદ સ્વરૂપ છું એવો મારો સ્વભાવ. એ સ્વભાવ નું પરથી ભિન્નપણું જાણ્યું તો સ્વભાવમાં એકાગ્રતા નું સાધન જેને મોક્ષ નો ઉપાય કર્યો એ પોતે ઉપાય કરે. આમ જાણે તો આમ યથાર્થ શબ્દોથી નહીં, અંદર ભાવમાં એમ ભાષણ થાય તો સોનો ઉપાય મોક્ષનો કરે અને પર પ્રત્યેના રાગ દેશે છોડે. આ બે જાતને જાણવાનું થાવ. સમજાય છે? કઈ હવે અહીંયા પાંચ આ પર્યાય પાંચ છે. ઓલા બે દ્રવ્ય હતા સામાન્ય વસ્તુ બે, જીવ ને હજી બે, હવે પાંચ છે એની દશા છે. આશ્રવ સંવર નિદ્રા બંધ મોક્ષ આદિ પાંચ તત્વો કયા? એ જીવ પૂદગળના જ પર્યાય છે. જીવ અને જળની દશા છે, હાલત હાલત. પાંચ પર્યાય છે, દ્રવ નથી, એમ એ ગુણ નથી. કોણ? એ આશ્રવ એટલે પુણપાપના ભાવ. એ દ્રવ નથી, ગુણ નથી, પર્યાય છે, અવસ્થા છે. એમ સંવર એ ગુણ નથી, દ્રવ નથી, વર્તમાન શુદ્ધિની એક દશા છે, શુદ્ધિની એક અવસ્થા છે. એમ નિર્ધરા એ દ્રવ નથી, ગુણ નથી,
પણ શુદ્ધિની વૃદ્ધિ એક આત્માની વિતરાગ પર્યાયની વૃદ્ધિ એ આત્માની પર્યાય છે. બંધન એ આત્મા સ્વભાવ શુદ્ધ છે, એ રાગમાં અટકે, એ બંધ પર્યાય છે, એ દ્રવગુણ નથી. અને મોક્ષ શુદ્ધતા પૂર્ણ દશા પ્રગટ થવી એ પર્યાય છે. મોક્ષ પણ કોઈ દ્રવ ને ગુણ નથી. સમજમાં આવ્યા ભૈયા? ગુણ ને ગુણ તો ત્રિકાળ રહેતે હૈ અને પર્યાય તો નહી પ્રગટ હોતી હૈ. તો પાંચ પર્યાય છે. મોક્ષ પણ પર્યાય છે. પર્યાય નામ અવસ્થા છે, અવસ્થા નામ હાલત દશા છે. પાંચ પર્યાય જીવ પુદગળ ના પર્યાય. મેં અત્યારે જીવ ની વાત કરી, એમ જળમાં જળ રજ કરો જે આવે આશ્રમ તરીકે એ જળ ની પર્યાય છે. અટકે એ પણ જળ ની પર્યાય છે. બંધાય એ પણ જળ ની પર્યાય છે. ફૂટે એ પણ જળ ની પર્યાય છે. અને પૂરણ છૂટે એ પણ જળ ની મોક્ષ જળ ની પર્યાય છે. સમજાણું કઈ? પાંચ તત્વો કયા? એ જીવ પુદગળ ના જ પર્યાય છે. બેના કેમ કયા? સમજાણું કે આત્મામાં જો પુણ્ય પાપના વિકલ્પ ઉઠે છે, દયા દાન વ્રતનો એ પૂર્ણ આશ્રમ છે, એ આત્માની પર્યાય વિશેષ છે. હિંસા જૂઠું ચોરી વિષય ભોગ વાસના એ પાપ આશ્રમ અશુભ પરિણામ છે, એ જીવની વિશેષ પર્યાય છે. અને એ ક્ષણે જળના પરમાણુ આવવા એ જળની પર્યાય છે. અને જળના પરમાણુઓ ત્યાં બંધ રૂપે ત્યાં થાય એ જળની અવસ્થા છે. અહિયાં સંબર રૂપે દશા થાય રાગ દ્વેષ રહિત શુદ્ધતાની આત્માની વિતરાગ પરિણતિ પ્રગટ થાય એ સંબર જીવની પર્યાય છે. કર્મના ઉદયના રજકણો અટકી જાય આવવા એ જળની પર્યાય છે. અહીં શુદ્ધિની વૃદ્ધિ આત્મામાં થાય એ જીવની નિદ્રા પર્યાય છે. કર્મનું ખરી જવું જળની પર્યાય છે. આત્મા રાગમાં અટકે એ દયાદાનના વિકલ્પમાં અટકે એ પણ ભાવગમ જીવની પર્યાય છે. અને એને લઈને કર્મના પરમાણુ બંધાય જળની પર્યાય છે. આત્મામાં પૂર્ણ શુદ્ધતા થતા મોક્ષ થાય એ જીવની પર્યાય છે. એ વખતે કર્મ પૂર્ણ છૂટી જાય એ જળની પર્યાય છે. સમજાય છે? કાંઈ શું કહ્યું? જીવ પુદગળ ના જ પર્યાય એમ કહ્યું. પછી જો એ પાંચ પર્યાયો આશ્રવ બંધ સંબંધ નિદ્રા અને મોક્ષ, એ પાંચ પર્યાય જીવની છે, એક અજીવની છે. એમ પાંચ જીવ અજીવની પર્યાયો છે. જીવ અજીવ દ્રવ નથી, તેમ જીવ અજીવના એ ગુણો નથી. બરાબર સમજાણું કઈ? આ તો બહુ સહેલી વાત સમજવાની છે. ધ્યાન તો રાખશે ને બરાબર. હે? પણ આ તો સમજાયેલી વાત છે ને. આ તો બાળકને સમજાવી છે કે એક જીવ અને અજીવ. અજીવ એટલે મારા સિવાયના બધા, મારે મચે તો અજીવ અને બધા જળ અહીંથી પર. એટલે પર અને સ્વબે જુદા એનું રાત કહી ગયા. હવે આ પાંચ દશા જે તત્વાર્થ સિદ્ધાનમ સમ્યક દર્શનમ એની પાંચ જે ભાવ રહ્યા એ પાંચ છે શું? ત્યાં તો તત્વ પણ છે શું? કે પર્યાય. પર્યાય એટલે હાલત. કોની? કે જીવની પાંચ હાલત, પર્યાય અને અજીવની પાંચ, એમ એક જળની અને જીવની બે ની એ પાંચ પર્યાયો છે. બે દ્રવ કયા? એની બે પાંચ પર્યાયો બેની. સમજાણું કા? એ વિશેષ રૂપ તત્વો છે. દેખો બધા બે સામાન હતા, જીવ અને અજીવ એટલે પર. એ બે સામાન હતા કાયમ રહેનારા, એની આ દશાઓ પાંચ. સમજાણું કાય?
હજી તત્વાર શ્રદ્ધાનમ સમ્યક દર્શનમ જે જૈન ધર્મનો પહેલો પાયો ત્રિલોકનાથ વિતરાગ પરમેશ્વર સર્વજ્ઞ દેવ જિનેશ્વર દેવ જેને તત્વાર શ્રદ્ધાન કહે છે એ હાથ કોણ ને કેમ એની ખબર વિના સમ્યક દર્શન થાય છે રીતે અને સમ્યક દર્શન વિના સમ્યક જ્ઞાન ને સમ્યક ચારિત્ર કોઈ બી હોઈ શકે નહીં. બે કયા સામાન્ય પાંચ કયા વિશેષ કે વિશેષ ના બે પ્રકાર એક જીવના પાંચ વિશેષ અને જળના પાંચ વિશેષ. એ પાંચ પર્યાયને જાણતા હવે એનું પ્રયોજન સિદ્ધ કરે છે. એ તો સિદ્ધ કરી વસ્તુ એ પાંચ શું છે હવે એ પાંચ દશા પર્યાય છે ને પર્યાય એટલે હાલત અવસ્થા. જેમ સોનું કાયમ રહીને સોનામાં પીળા ચિકાશ કાયમ રહીને કુંડળ કણા વીતી આદિ અવસ્થા થાય ને પર્યાય એમ આત્મા ને જળ કાયમ રહીને વસ્તુ તરીકે એની દશાઓ પલટે એ દશાના પાંચ પ્રકાર છે. આશ્રવ બંધ સંવર નિદ્રા ને સમજાણવાના કેમ ધન કા બધાને સમજાયું છે. આ દવા બવા જાણવા સમજાય ભાઈ એને દક્ષિણ પાસા છે લોકો સાતમાં શું કહ્યું ક્યાં ક્યાં સાતમાં કે તત્વાર શ્રદ્ધાનમ સમ્યક દર્શનમ તત્વાર સાત એમાં જીવને પરમાં બધા જીવને જીવ બધા મારા સિદ્ધાંત એમ જીવને હજી બે જાત સામાન તરીકે દ્રવ તરીકે કહેવામાં આવી અને પાંચ તેની દશાઓ પર્યાયો હાલત તરીકે કહેવામાં હવે શું છે પાંચ એ તો જીવ અજીવની પર્યાય એટલું કીધું પણ એનું સ્વરૂપ શું ક્યારે આવે એ પાંચ પર્યાયોને જાણતા મોક્ષનો ઉપાય કરવાનો સિદ્ધાંત થાય. જુઓ એ પાંચ પર્યાયોને જાણતા મોક્ષનો ઉપાય એટલે મોક્ષ માર્ગ આ મોક્ષ માર્ગ પ્રકાર છે ખરું ને મોક્ષ માર્ગ કરવાનું સિદ્ધાંત થાય. શું કીધું પાંચ પર્યાયોને જાણતા ઓલામાં બે ને જાણતા શું હતું એમ આવ્યું હું. અરે પણ શબ્દે પણ આમ તોડી તોડીને મૂક્યા છે ને પહેલાના બે જીવને અજીવને જાણતા પરથી હું જુદો મારા મારા હિતને માટે મારા સ્વભાવનું સાધન મોક્ષનું કર્મું પર મારાથી ભિન્ન તો એનાથી ઉદાસ થઈને એ તરફના રાગ દ્વેષને મારે સુભા શુભ રાગને છોડવા. હવે પાંચ પર્યાયોને જાણતા મોક્ષનો ઉપાય કરવાનું સિદ્ધાંત થાય તેમાં મોક્ષને ઓળખે. હવે મોક્ષ આવ્યું પહેલી પર્યાય પેલી નથી કીધું તું ને અહીં તો મોક્ષનું પ્રયોજન છે તેનું કહ્યું આ તત્વમાં ત્રીજી લીટી ઉત્તરમાં તેમાં હવે પાંચમા પહેલી લીટી મોક્ષ પર્યાય મોક્ષને ઓળખે. મોક્ષ છે તો પર્યાય હાલત દશા સિદ્ધની પણ એક દશા છે મોક્ષ એ કઈ ગુણદ્રવ નથી. જેમ સંસાર સંસાર એ આત્માની દશા છે પર્યાય છે. સંસાર કોઈ શરીરવાણી મનમાં નથી રહેતો સંસાર આત્માની પર્યાયમાં પુનને પાપ એ મારા હું એનો એવો મિથ્યાત ભાવ અને રાજદ્વેષ ભાવ એ જીવની પર્યાયમાં સંસાર છે. સમજમાં આવે બધા સંસાર કોઈ દૂરમાં નહીં સ્ત્રી કુટુંબમાં સંસાર નહીં વાયા નહીં કે આશ્રવ ને બંધ જીવની પર્યાય છે. સર આશ્રવ બંધ કહો સંસાર કહો સમજાણું કાય. આશ્રવ એટલે પુણ્ય પાપના ભાવ અને બંધ એટલે આત્મા પોતાનો સ્વભાવ ચૂકીને એમાં રોકાઈ જાય અટકે વિકારમાં એ બંધ એ આશ્રવ અને બંધ એ જીવની પર્યાય છે આત્માની દશા છે. એટલે કે સંસાર આત્માની દશામાં છે. સંસાર કઈ કર્મમાં બાયડી છોકરા પૈસા લક્ષ્મીમાં સંસાર નથી. સંસાર ક્યાં રહે છે એની ખબર ન મળે અહીં તો એ તત્વને બતાવે છે. સમજાણું કાય
जीव ने अजीवनी पांच पर्याय अवस्था की थी तरह हवे में आश्रव बन जीवनी अवस्था जड़नी जड़ में रही है तो आवे न जाए परमा मैंने कारण आई आश्रव ने बंद की जीवनी पर्याय की थी पर्याय एटले अवस्था अवस्था एटले दशा तो ये आश्रव बंदी संसार दशा है समझाणो पर ये आश्रव बंद ने भिन्न जाने मारो स्वरूप भिन्न थेना थी तो इतलो एने मोक्ष मार्ग नो संदर्भ दर्शन जानकारी तो पर फिटो आने संबर इंद्रा ने संबर इंद्रा अथवा मोक्ष नो मार्ग कहे समझाणो काय जीव मा पुण्य ने पाप ना भाव एने अटक मुझे आश्रव बन ये जीवनी पर्याय अब ये जीवनी पर्याय आ छे संसार छे हवे जे एने मोक्ष मार्ग करवो होय तो ये पुण्य पाप ने बंध माथी छूट खसी एकलो आत्म तत्व ज्ञाता दृष्टा छे एमा एकाकार थाय त्यारे तेने मोक्ष मार्ग नी पर्याय आश्रव बन संसार पूरण पर्याय हती एमाथी खसी ने स्वभाव खसी समझे ने हठी ने चैतन ज्ञान स्वभाव दृष्टि ज्ञान निर्मलता करे तो एने इतलो मोक्ष नो मार्ग निर्मल पर्याय पर जीव मां है हजी थोड़ो आश्रव बन भाव रही जाए पूरण जारे स्वभाव मां स्थिर थी जाए तारे पूरण मोक्ष नी दशा थी जाए तारे संसार नो आश्रव बन नो पर्याय जीव मां बिल्कुल रहे नहीं समझाणु काय जीवनी अंदर आश्रव ने बंद एट मलिन परिणाम अटक स्वभाव छोड़ी ने अटकी दू आश्रव बंद अने मलिन परिणाम पोते आश्रव ए बे ने ओखे तो एना थी कसी अने ये जाने जो ई कहे आश्रव ने ये जाने बंद ने अहित जाने तो एना थी कसी दूर हती पोताना शुद्ध स्वभाव में एकाकार थाय तो तेटलो मोक्ष नो मार्ग हजी प्रगटे अने तेटलो हजी जेटलो पुण्य ने पाप ने अटकवू बाकी रही गयो तेटलो हजी बंद मार्ग पण होय पछी पूरण छूटी ने स्वरूप में थरे तरह एकलो मोक्ष दशा थई जाय तरह संसार ने आश्र बंद करिया बिल्कुल रहे नहीं समझाणु काय आमा तो घना प्रकार आए आ लोग कहने शुभ थी धर्म थे पुण्य बधु उड़ी जाए आम दया दान व्रत भक्ति शुभ परिणाम थी पर तो ये तो आश्रव है ये तो संसार है उदय भाव है जीवनी मलिन पर्याय है तारे मोक्ष कर्म मार्ग करवो थे नहीं तो मलिन पर्याय मां की खसी निर्मल ज्ञानानंद स्वभाव पोतानो है एनी अंतर ने रुचि ज्ञान करी अने थर्मो एटलो मलिन थी छूटो मोक्ष नो मारा कहवामां आवे अने जेटलो मलिन भाग हजी रही गयो त्यां सुधी एने बंद भाव पण एटलो कहवामां आवे ओ समझाणो काय ओछी मलिनता रही कटली निर्मलता थई ओछी मलिनता रही अने केटली निर्मलता थई एने मोक्ष मार्ग ने दरेक अटकवू ए बंद भाव बे साथे रहेतो होय छे बे हारे होय छे पण जेटलो पुण्य ने पाप नो भाव ए बंद मार्ग छे एनाथी छूटी ने स्वभाव ना एकाकार थो एटलो मोक्ष नो मार्ग एक समय बे होय छे अधूरू छे मैं कहे तेमा मोक्ष ने ओखे तो तेने हित रूप मानी ए पूर्ण छूटवू तेने हित रूप मानी तेना उपाय करे मोक्ष नो ए छूटवा नो उपाय करे मोक्ष ने हित माने तो जो आ एक तत्व की बात थी पर पांच पर्याय मां तेथी मोक्ष नु सद्धान करवू तेथी मोक्ष नु सद्धान करवू पूरण निर्मलता ए मारू हित छे ए मारू हित छे माटे तेनो उपाय करवो ए मोक्ष ने जाणवानो प्रयोजन छे समझाणु काय हरे मोक्ष नो उपाय संबर निद्रा छे जोवायो ए पर्याय छे एक
આશરો ભાવનો આવ્યો મોક્ષના ઉપાયમાં, પુનના પરિણામ દયાદાન વ્રતના મોક્ષનો ઉપાય એમ ન આવ્યો એમાં. અરે આ તત્વની શ્રદ્ધાની ખબર ન હોય. મોક્ષનો ઉપાય, મોક્ષ તો પરમ નિર્મળતા છે, પૂરણ શુદ્ધતા છે તેનો ઉપાય, પણ અપૂર્ણ શુદ્ધતા તેનો ઉપાય છે, પણ અશુદ્ધતા તેનો ઉપાય છે એમ છે. આવી તો હજી તત્વાર સંજ્ઞાનમાં સંજ્ઞા દર્શનમાં પ્રતીતિ આવી જાય, હવે એની ખબર ન મળે એટલી. મોક્ષ નામ આત્માની પરમ પવિત્ર આનંદ દશા એ પર્યાય છે. એને ઓળખે તો એને હિત જાણે, એને હિત જાણે તેનો ઉપાય કરે, એનો મોક્ષ થાય એવો ઉપાય કરે. એક વાર હવે એનો ઉપાય સમજ રહ્યા, આ કરે સમર એટલે શુદ્ધતા નું ઉત્પન્ન થવું અને નિદ્રા એટલે શુદ્ધતાની વૃદ્ધિ થવી. એમાં પૂંપા બાકરો ના આવ્યા એ તો સમર થઈ ગયો. આશરો નો ભાવે સમર છે, આશરો પોતે સમર નું કારણ. વિકલ્પ વ્રત નિયમ જે વ્રતિ ઉઠે એ તો આશરો માં ગયા, એ તો બંધનો કારણ છે. સમર નું કારણ મોક્ષ નો ઉપાય, પૂરણ પવિત્રતાની પ્રાપ્તિ નો ઉપાય એ સંવર નિદ્રા એટલે સમ્યક દર્શન જ્ઞાન ને ચારિત્ર. સમ્યક દર્શન જ્ઞાન ને એ સમર નિદ્રા શબ્દ જોડે હાથમાં તો લેવા છે ને, બાકી સંવર નિદ્રા એટલે આત્મા પુનપાપ રહીત સપરથી રહીત એવા આત્મ તત્વની સમ્યક શ્રદ્ધા, એનું જ્ઞાન અને એમાં રમણતા એ દર્શન જ્ઞાન ને ચારિત્ર. શુદ્ધ પર્યાય, અવિકારી પર્યાય એને સંવર નિદ્રા કહ્યું, એને મોક્ષ માર્ગ કર્યો, એ મોક્ષ નો ઉપાય એને કર્યો. સમજાણું કઈ? આ તો બહુ સરસ વાત છે. આ તો હજી પેલા એકડા ની વાત, તત્વાર શ્રદ્ધાન સમ્યક દર્શન એની વાત છે, પણ હવે એમાં એ મગજ આપે નહીં, વિચાર કરે નહીં અને ઓકે ઓકે હાલે અનંત કાળ થી હાલે જ બાબુ, એમાં કઈ પત્તો કઈ શેખાશે. આ તેને ઓળખે અને મોક્ષ ના ઉપાય ને ઉપાય કો માર્ગ કો સમરિંદ્રા કો એક જ છે. તો જેમ સમરિંદ્રા થાય તેમ પ્રવર્તે, તો સમરિંદ્રા થાય તેમ પ્રવર્તે. જુઓ એ શુભાશુભ ભાવથી રહી શુદ્ધતામાં જેમ અવાય તેમ પ્રવર્તે, સંબર ને નિદ્રા નું સિદ્ધાંત થાય તો સમજાણું કઈ? સંબર નિદ્રા ને ઓળખે તો જેમ સંબર એટલે શુદ્ધતા, નિદ્રા એટલે શુદ્ધતાની વૃદ્ધિ થાય એમ પ્રવર્તે. તો એ તો શુદ્ધ ચિદાનંદ મૂર્તિ ભગવાન એના અંતરમાં એકાકાર થાય એ મોક્ષ માર્ગ નો ઉપાય ને સંબર નિદ્રા. માટે સંબર નિદ્રા નું સિદ્ધાંત કરવું, માટે સંબર નિદ્રા નું સિદ્ધાંત. એ ત્રણ પર્યાયો થઈ, પાંચ પર્યાયમાંથી ત્રણ થઈ, મોક્ષ સંબર ને હવે રહી બે, આશ્રમ ને બંધ. આ તત્વની માર્ગની અંદર વાંચ્યા વળી સંવર નિદ્રા તો અભાવ લક્ષણ સહિત છે. અભાવ લક્ષણ સહિત છે ને, કોનો અભાવ? કે જેથી તેથી જેનો અભાવ કરવાની જરૂર છે એને પણ ઓળખવો જોઈએ. સંવર નિદ્રા તો અભાવ લક્ષણ સહિત છે. કોનો અભાવ? એમ કે જેનો અભાવ કરવાની જરૂર તેને પણ ઓળખવો જોઈએ. જેમ કે દશાંત જાય તો સાથો ક્રોધ નો અભાવ થતા ક્ષમા થાય, ક્રોધ નો અભાવ થતા ક્ષમા થાય. હવે ક્રોધ ને ઓળખે તો તેનો અભાવ કરી ક્ષમારૂપ પ્રવર્તે. એ જ પ્રમાણે આશ્રમ નો અભાવ થતા સમર થાય એવો મા સિદ્ધાંત. આશ્રમ દયા દાન વ્રત તપ ભક્તિ પૂજાનો વિકલ્પ છે પુણ્યાશ્રમ.
हिंसा के चोरी पाप आश्रम मलिन मलिन पर पाप है बहुत जनों प्रमाण में ये भाव की मलिनता था ये पुनपाप है एनो अभाव थता एनो अभाव थता संवरदा आश्रम भाव राखी ने संवर नाम धर्म था संवर एक धर्म एम हो सके वो समझाणू कहा आ तो हजी पहलो पायरो है मकान चढ़वानु नीम शू कहवाई पायो पायो एम सत्वार सिद्धांत भाई सात शू एने ऊर्चा सात ने ऊर्चा सात ने जो ओखे अने सात नु प्रयोजन जाने तो एने संयोग दर्शन थे विना रे नहीं अरे पची वाली ज्ञान विशेष ने चारित्र ने पची के समूह तो पची स्वरूप नी रमणता तो पची कहीं तो कहे आश्रम नो अभाव थता आश्रम एटले पुण्य पाप एनो अभाव थता संबर थाय अने बंधनो एक देश अभाव थता निर्जरा थाय नवो बंध एक देश बंधनो एक देश अभाव सर्वथा बंध नो अभाव था तो मुक्त थाय पर एक देश बंध नो अभाव जेना थी बंध पड़े एम ने एनो अभाव एने निजरा कहवामा चली रखे बीजी करी थी चले आई थे कथनचित किंचित पेला अधिकारों में निर्जरा अधिकार कच्चा छिपाने का हम जानू कहा ये तो आई देश में बदलाई गये तो देश में ये अत्य छिपाना था ये तेरी बात थी अत्या छिपाना चाहे बंधनों एक देश अभाव तो निद्रा की मुझे आ बाजू में बीजो भाग बीजो कह बंधनों एक देश अभाव तो निद्रा न्यापण एम कहूं थे बीजू पासू बीजू बंद कीधु थे कदाचित किंचित एम से पास बीजे थे ई पहले शुरुआत में शू क्या कौन बोलू क्या हा ये तो है तो खबर है हा बात जो अ लिखी थे बात छेली वही कदाचित उपाय करता है नहीं बासू कह बासी हूँ कीधु बात से लिखू नहीं हाँ हत्या से लिखू ए पांच मिनट की कथनचित किंचित कर्मबंध नो अभाव करो ते निर्द्रा से बासी पानू नीचे नी पांच में लीटी हम जानो इत्यास ये क्यों कर त्या एम कहूं तू कथनचित किंचित कर्मबंध नो अभाव आ एक देश कर्मबंध नो अभाव एम आई गई बात यहां तो कथनचित लेवा कारण कहरा पुण्य नो रस कहीं बिल्कुल नहीं बंदा पुण्य नो रस तो वे ये कथनचित किंचित कर्मबंध नो अभाव कीधो सरोथी बंध नो अभाव एम नहीं ये शब्द मान आई गये बंध नो एक देश अभाव करता नहीं तो एम आई गये हाँ शू कहते निर्द्रा कोने कहरी के अशुद्धता नो अंश तवो अने कर्म ना अंश बंध नो अंश कटी जव एने निद्रा था हवे आश्रम बंध ने ओळखे तो तेनो नाश करी समझदार प्रवर्ते देखो ए आश्रम ने बंध ने ओळखे तो नाश करी तेनो नाश करी राखवाने माटे राखी नहीं ये पण प्रश्न ज क्या छे शुभ ने अशुभ परिणाम बे आश्रम छे शुभ ने अशुभ परिणाम ये पंच मावर्तना परिणाम ने अवर्तना परिणाम बे आश्रम छे बे आश्रम नो नाश करी
संवर इजरार प्रवर्ते आ महासिद्धांत है वे संसार पहले थी यदि सत्वा श्रद्धान नु स्वरूप शू कहने ओखे नहीं आश्रव ने बंद ने ओखे तो आश्रव ने बंद तेनो नाश करी संवर निजरार प्रवर्ते ये आत्मा मां उन पापना भाव थी हटी ये बंधना भाव नो एक अंश घटाड़ी अने स्वभाव प्रवर्ते त्यारे तेने आश्रम ने बंध नु ज्ञान यथार्थ यूं कहवा मां हम जानू कहीं माटी आश्रम नु पण सिद्धान करमू जो पांचे थई गया माटी आश्रम बंध नु पण सिद्धान पांचे थई गया जीव हजी मोक्ष समरिद्रा आश्रम आम लीधो जीव हजी मोक्ष समरिद्रा एनो भाव आश्रम मन आम थी गया એ પ્રમાણે એ પાંચ પર્યાય નું સિદ્ધાંત થતા મોક્ષ માર્ગ થાય અને બધામાં કહ્યું હતું ને કે બે નું સિદ્ધાંત કરવું જોઈએ એમાં પાંચ પર્યાય નું સિદ્ધાંત થતા આ કીધી રીતે મોક્ષ માર્ગ થાય આ એને ઓળખે તો તે મોક્ષ ને ઓળખે હવે નકાર આવશે હવે એને ઓળખે તો તે મોક્ષ ને ઓળખે પણ જો તેને ન ઓળખે તો તે મોક્ષ ની ઓળખાણ વિના પેલા મોક્ષ બીજું કહ્યું તેને ઓળખાણ માં ઓળખાણ એટલે પિછાણ સમજાણ હવે મોક્ષ ને ઓળખાણ વિના મોક્ષ શું છે ભગવાન જાણે મોક્ષ એટલે ઓલામાં લચક હું જાણે સિદ્ધ છેલ્લામાં ઉપર જઈને મોક્ષ છે મોક્ષ તો તારી દશા પૂરણ નિર્મળ તારી દશામાં મોક્ષ છે એ તારી દશામાં મુખ છે મુખ પૃથ્વી છેલ્લામાં મુક્તિ છેલ્લામાં ઉપર ખેતરમાં કઈ મુખ તારા આત્માની પૂરણ દશા પર્યાયમાં મુખ છે અને આ પૂરણ દશા આપણા આશ્રયબંધી પોતે સંસાર દશા તારી પર્યાયમાં બધું છે બહારમાં તારું કાંઈ રહેતું આશ્રવ બંધ બારમાં નહીં મોક્ષ બી બારમાં નહીં સમરિદ્રા બે બારમાં તેનો ઉપાય કેવી રીતે કરે મોક્ષ ની ઓળખાણ વિના તેનો ઉપાય કેવી રીતે કરે ઓલામાં કીધું મોક્ષ નો ઓળખાણ કરે તો તેનો ઉપાય કરે પણ આત્માની પૂરણ દશા પવિત્ર દશા પૂરણ શુદ્ધતા પ્રગટવી તે મોક્ષ એને ન ઓળખે તેનો ઉપાય કરે કેમ હવે સમર નિદ્રાની ઓળખાણ વિના જેવું અકાર થયું પડ્યું તેવું નકાર થયું સમર નિદ્રાની ઓળખાણ વિના તેમાં કેવી રીતે પ્રવર્તે ભગવાન આત્મા પુનપાપના આશ્રવ મલિનથી રહી છે એને ન ઓળખે તો એ અંતરમાં શુદ્ધતામાં અને શુદ્ધતાની વૃદ્ધિમાં કેમ પ્રવર્તે બરાબર છે અને આશ્રવ બંધની ઓળખાણ વિના તેનો નાશ કેવી રીતે કરે પુન પાપના ભાવ આશ્રમ છે અને એનું બંધન ફળ છે એ બે માંથી ઘટાડવાનો નાશ કરવાનો ઉપાય આશ્રમ બંધ ને ન જાણે તો કેમ કરે તો પહેલી હજી હાથ પત્ર ની વાત આવી છે પહેલી મિસ કેમ રજભાઈ આ મુદ્દાની રકમ આવે છે પહેલી એ પ્રમાણે પાંચ આ પર્યાય નું સિદ્ધાંત ન થવાથી એમાં એમ કહ્યું થતા મોક્ષ માર્ગ થાય છે પાંચ સિદ્ધાંત થતા પાંચ પર્યાય નું સિદ્ધાંત પર્યાય છે પાછે હવે સંસાર પણ તારી દશામાં આ બંધ પણ તારી દશામાં આ ધર્મ પણ તારી દશામાં અને મોક્ષ પણ તારી દશામાં પરને લઈને કાંઈ તારે સંબંધ છે નહી સમજાણું કાંઈ એ પાંચ દશાઓ પાંચ હાલતો એનું શ્રદ્ધા ન થવાથી મોક્ષ પણ ન થાય જોયું ને એવી રીતે જોકે તત્વાર તો અનંત છે જ્ઞાન પાસે
लेकिन कुल चार दिन में इसकी ठीक निकल निकली हो। सत्वार तो अनंत है, अनेक तेनु सामान विशेष वड़े अनेक प्रकार की रूपाण थाय छे। अनंत त्वार्थो छे, एना सामान विशेषना प्रकार की अनंत भेद पड़े छे, परंतु अहीं एक मोक्षनो प्रयोजन छे। आए तो एक मोक्षनो प्रयोजन छे बापू, बंधन थी छूटे अने परम शांति नी प्राप्ति परमात्म दशा नी थाय, ये प्रयोजन छे। बीजू कोई प्रयोजन नाटी जातीय परीक्षा बे तो सामान तत्व जाति थे बे जीव ने जीव एम सामान बदा जीव ने जीव बदा भेगा अने पर्याय रूप पांच विशेष तत्व मिली सात तत्व कया समझाणु कहाय। अरे आटला आटला वाते सांभता होगा पूछे गेला संसार क्या रहते हे बैली छोकरा आ धंधा व्यापार में अरे इतनी एने खबर न मळे इती क्या आश्रो मन ने क्या गोते समझाणु काय धर्म है सामाज क्या रहती छे સામાજ ચારે એને પૂજે આવડે નહી કાં શરીર અંબાઈ જાય એમાં। અરે ભાઈ સામાયિક તો આત્માની દશામાં રહેશે, સામાયિક તો આત્મા પંચપાપના ભાવ રહીત શુદ્ધ ચિદાનંદ છે, એની શ્રદ્ધા જ્ઞાન રમણતામાં રહે એવી આત્માની દશામાં સામાયિક હોય છે। સામાયિક નથી રાગમાં, સામાયિક નથી મનમાં, સામાયિક નથી શરીરમાં, સામાયિક નથી અપાત્રમાં દેહારમાં, એની ખબર ન મળે સામાયિક કરીએ મેં કોણ ના પાડે કો સમજાણું કાય શું કરે છે મિથ્યા શ્રદ્ધા કરીને કઈ પુણ્યના પરિણામ કદાચ કરતો હોય પણ મિથ્યા શ્રદ્ધા નું લાકડું તો અનંત ભેગું છે પણ એ તો એના પરિણામ ને કાય પરિણામ આવશે જ, પણ એની દ્રષ્ટિમાં વિશેષતા ભેર શું થાય સમજાવવામાં આવશે એટલી વાત છે। હું તો પણ એનો દોષ છે, જો દડો આકર ખાતા મરી જાય કે કઈ માણસ ને આકર ન ખાવી દાખલો આપ્યો છે ટોટલ મને પોતે દરવાની યોગમાં સત્ય વાત આ છે। સામાજ ક્યાં રહે બોલો, સામાજ નિર્મળ હશે, સામાયિક આશ્રય બંધ છે સમરિંદ્રા, અને સામાયિક ક્યાં રહેતી છે કે ખેતરમાં ક્યાં ગુણમાં ક્યાં પર્યાયમાં ક્યાં દ્રવ્યમાં ભગવાન જાણે કોઈ આપને કઈ ખબર છે। સામાયિક કરીએ છીએ કે ભાઈ સામાયિક તો સંવર નિદ્રા સ્વરૂપ છે, એ સંવર નિદ્રા ક્યારે થાય કે આશ્રય બંધની ઓળખાણ હોય એનાથી રહિત થવાનો આત્મામાં પ્રયત્ન કરે ત્યારે એની દશામાં સામાયિક થાય, અને એ સામાયિક નિર્દોષ વિતરાગી પર્યાય છે, વિતરાગી દશા છે સામાયિક, એને સામાયિક કહેવાય। એ વિતરાગી દશા સંવર નિદ્રા કહો, મોક્ષ માર્ગ કહો, આત્માની નિર્મળ પર્યાય કહો, મોક્ષ નો ઉપાય કહો, સમજાણું કાય। સામાન તત્વ ને પર્યાયું પાંચ વિશેષ તત્વ મળી સાત તત્વ કયા લો, એ સાત નો મેળ લઈ લીધો, કારણ કે એના યથાર્થ સિદ્ધાંતાધીન મોક્ષ માર્ગ છે। એ કેમ કે એના નવ હાથના યથાર્થ સિદ્ધાંત ને આધીન મોક્ષ માર્ગ છે, હાથની જ્યાં યથાર્થ શ્રદ્ધા નથી ત્યાં મોક્ષ મોક્ષ માર્ગ હોતો જેવા સિદ્ધાંત, કારણ કે એ બે સામાન જીવ ને અજીવ તત્વો પાંચ વિશેષ પર્યાયો એના યથાર્થ શ્રદ્ધાને આધીન એની જ્યાં શ્રદ્ધાના ઠેકાણા નથી એને મોક્ષ માર્ગ હોઈ શકતો નથી। પણ એ જ્ઞાન પદાર્થ નું શ્રદ્ધાન હોય દેખો, હવે બધા જગત ની વાતો અત્યારે જો ને દાપણ ને બધા ઘણી વાતો કરે ને, એ અન્ન પદાર્થ નું શ્રદ્ધાન હોય કે ન હો અથવા અન્નતા હો
એની હારે શું કામ છે? ભાઈ પદાર્થ સાધા નયાનું આમ હોય, નાનું આમ હોય, ફૂલાનું આમ થાય, રોટલી આમ થાય, દાળ આમ થાય, શાક આમ થાય, વધારા આમ ને કપડું આમ થાય, સોનું આમ થાય, વીટી આમ થાય, મકાન આમ થાય, ફલાણું આમ થાય, કોળિયો આમ બહુ ખાય, ચાવી ચાવી ને પચી જાય. હવે એ તો બધું અગ્ન આંબળ ને કોણ કરે ને આ નજર અંથા હો તો પણ કોઈને આધીન મોક્ષ મહારાજ નથી એમ જાણવું. બાકી હવે પૂછવા બે જરૂરી છે. કુમાર વચન ગુરુદેવ.